Please subscribe and press the bell icon for more updates from Shailesh Pandya Abhinash. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ સંઘારો વીરા શગને શંકોરો, રે અજવાળા પહેરીને ઉભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. નમસ્કાર દર્શક મિત્રો, શૈલેષ પંડ્યા અભિનાશ અને શ્રી ગણેશ કોમ્યુનિકેશનના સંયુક્ત ઉપક્રમે આપણે કવિશ્રી રાવજી પટેલને માની રહ્યા છીએ. સ્વર્ગસ્થ કવિ શ્રી રાવજી પટેલને વંદન. રાવજી પટેલનું અંગત કાવ્ય સંગ્રહ આપણે કવિતાઓનું પઠન કરીને આપને સંભળાવી રહ્યો છું. સમગ્ર સાહિત્ય મારે આપને આ વાચિકમના માધ્યમથી સંભળાવવું છે. આગળની કવિતા, કવિતાનું શીર્ષક છે ભર્યા સમંદર. ભર્યા સમંદર આંખોથી ખાલી કરવાના હજુ કેટલું જીવવાનું છે, બકવાનું છે. ગાલ નીચેની માટીમાં આકાશ દસરતું, સરવરને જલને મળી ચૂકેલું માંસ બોલતું. ભર્યા સમંદર આંખોથી ખાલી કરવાના જન્મ્યું શું, રોજ ઉઠીને પૂછીએ તો કહે હજી કેટલું જીવવાનું છે, બકવાનું છે. ગાર નીચેની માટીમાં આકાશ લસરતું, પવન રુધિરે છણક્યો, છાતીના ફૂલ ખરશે ખરશે એવું થઈને ભૂલ્યા ગઈ કાલને યાદ કરીને ભૂલ્યા ભૂલ્યા સુખ આજના. જન્મ્યું શું રોજ ઉઠીને પૂછીએ તો કહે પવન રુધિરે છણક્યો, છાતીના ફૂલ ખરશે એવું માઠું સમણું. પાછું કાળો પાછું કાળો, મરવાનું છે કાલે ગીધને પાછું કાળો. પાછું યાદ કરીને ભૂલ્યા એ પણ સુખના આજના ખરશે એવું સમજી ઝૂલ્યા ગઈકાલને. ઝૂલે સરવર ઝૂલે વાસણ ઝૂલે, ઓરે મરવાનું છે કાલે ગીધને પાછું કાળો. પાછું હજી અમેના દીઠી કોયલ વહેતી, આંબો હરતો ફરતો હજી અમેના દીઠો. પર્વત ઝૂલે સરવર ઝૂલે વાસણ ઝૂલે, ઓરે હજી અમે ના દીઠી કોયલ વહેતી, આંબો શરીરમાંથી લચક્યો ક્યારે લડક્યો ક્યારે. મરવાનું છે કાલે ગીધને પાછું કાળો, પાછું હરતો ફરતો હજી અમે ના દીઠો. પર્વત પર્વત બકાસુરનું મસ્તક થઈને વાગે વાગે વહાણવટાની વાતો, ફરતું પાન આંખનું વાગે વાગે કન્યાની પીઠીનો પીળો પડછાયો. હરતો ફરતો હજી અમે ના દીઠો, આંબો શરીરમાંથી લડક્યો ક્યારે લચક્યો ક્યારે. લોહ વગરનો, માંસ વગરનો, કંઈક વગરનો. કવિતાનું શીર્ષક છે લાગે. અજાણતા સહેજ અડી જવાયું જેવું મને કો જનથી, ત્યાં તો મારા મનોવૃક્ષ પર ફૂટેલી ખરી પડી યાદ તણી કડી કો. ને રોમે રોમે હથિયાર ખેંચાય સ્પર્શ સામે પલવારમાં, તો મની બની ગયો ક્ષુબ્ધ ઘડીક. માત્ર એના નમ્યા મોં પર દ્રષ્ટિ ચોડી, ઓફિસને માર્ગ જતો રહ્યો હું. કેમે કરી કામ કરી શકું ના, હું સાચવી વાત કરું છતાંય લાગે ગવાતું દૂર એ હજી. કવિતાનું શીર્ષક છે ઘરમાં બેઠા બેઠા. બપોરી વેળની શાંતિ બેસતી હાલ અહીં તહીં ગુંજતી ગુંજતી, પેલા નયનમાં ગઈ કપોતના બારીએ ચૂપ હાલેના પીંછું એક જરીએ તે. પડોશી બાળકો ખેલે ચલ્લીઓ સી ચવ્યા કરે, પડે ટીમ્પા અવાજોના શ્રવણે મન ભાવતા, બારણે લીમડો ડોલે કુંપણો તો લચી જતી. અને ત્યાં ડોલતો હું એ કેમ તે જાણતો નહીં, સુપડે અન્નને સોતી ગૃહલક્ષ્મી પુરાવતી. હસ્તની થાપની સાથે તાલ કંકડના ઝીણા, દાણો દાણો જહી ગાતો ઘુમરી લેવા પછી પડ્યો ત્યાં ભંગ નિદ્રામાં. કપોતની તે એ ઉડ્યું, ડાળીઓ ઝૂમવા માંડી, પાંદડા ગીત ઝીલતા, એમાં લાગતું જાણે રાસલીલા ખંડિતા ચગી. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ સંઘારો વીરા શગને શંકોરો, રે અજવાળા પહેરીને ઉભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા.